બજારની વાતમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રીતિ દલાલ અને મારી સાથે આજે જોડાઈ રહ્યા છે TCG AMCના MD અને CEO શહઝાદ મેડન. સર, સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને જો ફર્સ્ટ ક્વેશ્ચન મારો એ જ રહેશે કે કઈ રીતના તમે અત્યારના માર્કેટને જોઈ રહ્યા છો, બિકોઝ ખાસો પ્રેશરમાં આપણે જોઈ રહ્યા છે જે રીતના વેસ્ટ એશિયા વોર્સ છે, ટ્રમ્પના સ્ટેટમેન્ટ્સ છે અને પ્લસ રિઝલ્ટ સિઝન જે રીતના ચાલી રહી છે, કઈ રીતના જોયો છો તમે આગળ જતા ટ્રેન્ડ તમને કેવો લાગે? તો પ્રીતિબેન, થેન્ક યુ સો મચ ઇન્વાઇટ કરવાને વારે, મચ એપ્રિશિએટેડ. જો બજાર એકચ્યુઅલી વેલ્યુએશન્સ રીઝનેબલ છે, ઇકોનોમી એકચ્યુઅલી ઓન અ વેરી ગુડ વિકેટ પણ છે. તમે એવું જોશો તો ઇફ યુ એકચ્યુઅલી લુક એટ ઇટ, 2025માં મેની સ્ટેપ્સ ઓફ સેન્ટ્રલ ગવર્મેન્ટ ને RBI ને વરે they were very good improvement in the economy. તો Q4 ના રિઝલ્ટ અગર જોશો તમે, Q4 of FY26 ઘણા સારા રિઝલ્ટ હતા. પછી ઓફકોર્સ આ વેસ્ટ એશિયામાં ક્રાઇસિસ થયું. વેસ્ટ એશિયામાં ક્રાઇસિસના ઇન્ડિયાનું ઘણું ઇમ્પેક્ટ થયું બિકોઝ ઓફ આપણે કચ્ચા તેલમાં આપણું ઇમ્પોર્ટ છે તો એનું ઇમ્પેક્ટ હતું, પ્લસ AI ટ્રેડનું બી ઇમ્પેક્ટ હતું બિકોઝ બધા પૈસા AI ટ્રેડને વારે જતા હતા વર્લ્ડ વાઇડ. તો હમણાં એવું શું થાય છે, ઇફ યુ લુક એટ ઇટ, કે વેસ્ટ એશિયામાં હમણાં બી છમકરું ચાલ્યા જ કરે છે, બટ ઇટ એપિયર્સ કે ઇટ હેઝ ગોટ અ લિટલ લેસ એન્ડ પ્રોબેબલી ઘણું વધશે નથી. સો our main impact is on the West Asia side. અને તમે if you even look Q1 ના જે રિઝલ્ટ્સ આવે છે, Q1 FY27 જે રિઝલ્ટ્સ આવે છે ઓલ એક્રોસ, પ્લસ તમે જે ઇન્ડિકેટર જો વેધર ઓટો સેલ છે, રિયલ એસ્ટેટ સેલ છે, કંઈ બી તમે જો તો ઘણું સ્ટ્રોંગ હમણાં સુધી છે. તો ધી રેસિલિયન્સ જે છે, રેસિલિયન્સ મતલબ ધી સ્ટ્રેન્થ ઓફ ધી ઇન્ડિયન જે ઇકોનોમી ને કન્ઝ્યુમર છે, હમણાં બી ઘણું સારું છે. વન મોર થિંગ આઈ વિલ સે, જે ઓઇલ ઇન્ટેન્સિટી જે હતી, ઓઇલ ઇન્ટેન્સિટી મતલબ ઓઇલનું જે ઇમ્પેક્ટ હતું એન્ડ ધી ઇમ્પેક્ટ ઓન ધી ઇકોનોમી કમ થયું છે, ઘણું કમ થયું છે ઓવર અ મેની પીરિયડ ઓફ ટાઈમ્સ. સો હમણાં સિચ્યુએશન એવું છે કે રિઝલ્ટ્સ આપણા વ્યૂમાં હમણાં સુધી આર બેટર દેન બાય એન્ડ લાર્જ બેટર દેન એક્સપેક્ટેશન્સ, ઓર સર્ટેનલી નોટ વર્સન. રેસિલિયન્સ ઘણી છે માર્કેટમાં. દેફોરને તમે એમ જો તો સપ્ટેમ્બર 2024થી માર્કેટ એકચ્યુઅલી ફ્લેટથી ડાઉન છે, એસ્પેશિયલી મિડ કેપમાં. આ પીરિયડમાં અર્નિંગ્સ બી વધ્યા છે, કંપનીઝ બી સારા પરફોર્મન્સ આપ્યા છે વિધિન ધીસ પીરિયડ ઓફ ટાઈમ. તો માર્કેટ રિલેટિવલી રિઝનેબલ છે. આ વેસ્ટ એશિયા ક્રાઇસિસ જેનું જરા કુલ ઓફ થાય, પ્લસ AI ટ્રેડનું જરા લોકોનું ધ્યાન હટી જાય જે થાય છે હમણાં સ્લોલી, ઇન્ડિયા આપણા વ્યૂમાં ઘણી સારી વિકેટ પર છે એન્ડ થિંગ્સ શુડ ઇમ્પ્રૂવ ગોઈંગ ફોરવર્ડ. અને યસ, યુ નો સર, આપણે જે પણ આપણે વાંચી રહ્યા છીએ કે ઇન્ડિયા ઇઝ ઇન અ વેરી ગુડ પોઝિશન. માર્કેટ એવું છે કે જો FI પોઈન્ટ ઓફ વ્યૂ પણ જોઈએ કે ઇન્વેસ્ટમેન્ટ, ગેટિંગ ધ ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો ઇન્ડિયા ઇઝ અ પ્રિફર્ડ માર્કેટ. પણ એ ચેન્જ નથી થઈ રહ્યું પ્રેક્ટિકલી, રાઈટ? કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કયા એવા આસ્પેક્ટ્સ તમે જોઈ રહ્યા છો જે આપણને એક ઇનવર્ડ એન્ટ્રી થાય ગ્લોબલ ઇન્વેસ્ટર્સની ભારતમાં? અને શું એ આ મૂવિંગ પાસ જે છે, વેસ્ટ એશિયા વોર હોય એની એ બાબત છે તો અહીંયા આવશે, કે પછી AIનું જો સો કોલ્ડ બબલ છે જે અત્યારના આપણે જોઈ રહ્યા છે કે કેટલું ટેન્શન ક્રિએટ કરી રહ્યું છે કે AIનું જે આટલું ઓવર ઇન્વેસ્ટમેન્ટ થઈ ગયું છે ગ્લોબલી, તો એ બબલ બર્સ્ટ થાય તો પાછા પરત ફરશે, કે આપણી અર્નિંગ સિઝન જે ચાલી રહી છે અર્નિંગ્સ જોઈને પાછા ફરશે? શું લાગે છે તમને? જો પ્રીતિબેન, ઇટ વિલ બી અ કોમ્બિનેશન ઓફ એવરીથિંગ. અર્નિંગ્સ તો આઈ થિંક ઠીક જ ચાલ્યા કરશે દેટ સિઝન. ટ્રમ્પ સાહેબ છે તો કંઈ થયા જ કરશે, કંઈ એક્શન તો થયા જ કરશે. ટેરિફ એનું નવું ચાલુ થયું છે હમણાં એટ ધીસ પોઈન્ટ ઇન ટાઈમ, તો તે તો ચાલશે જ. વેસ્ટ એશિયા ઓલ્સો રિલેટિવલી ચાલશે આપણા વ્યૂમાં, બટ લો એપ પર, રિલેટિવલી લો એપ પર ચાલશે ફોર ધી નેક્સ્ટ સમ ટાઈમ. ઓકે, સો દેટ વિલ ગો ઓન. AI ટ્રેડ બી તમે જો તો જે પીક હતું કે આપણા સ્ટોક્સ બધા ઘણા હેડ ટેકન અ લોટ ઓફ બીટિંગ, એસ્પેશિયલી આપણા IT સ્ટોક્સ એક્સેટ્રા. I think worst appears to be over. They have fallen a lot. હમણાં તું ઇમ્પ્લિમેન્ટ IT ને કરવું પડે,
AI ને ઇમ્પ્લિમેન્ટ કોર્પોરેટ્સને કરવું પડે તો આપણા આઈટી સર્વિસીસની કંપનીની જરૂર પડશે જ. ઓકે, સો આપણા વ્યૂમાં એના આઈટી સર્વિસીસ કંપનીઝનું બી જોબ વિચ વોઝ ધી વર્સ્ટ ઇમ્પેક્ટેડ ઓન અકાઉન્ટ ઓફ ધી AI ટ્રેડ, રાઈટ? થિંગ્સ તમારે કોમેન્ટ્રી જોઓ, તમારે અર્નિંગ્સ જોઓ, બધું કાફી ઇટ લુક્સ દેટ વર્સ્ટ માઇટ બી ઓવર. ઓલ્સો તમે કોરિયા તાઇવાનમાં જાઓ તો ધોઝ કંપનીઝ હેવ ગિવન fourfold earnings growth એક વર્ષમાં આપ્યું છે. બટ એવું તો ચાલ્યા નહીં કરે ના, ઇટ કેનોટ કીપ ગોઈંગ અપ દેટ મચ ઇફ યુ લુક એટ ઇટ. સો ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ આવર વ્યૂ ઇઝ દેટ એઆઈ ઇઝ અ રિયલ સ્ટોરી છે. સ્ટોરી ઘણી સારી છે એઆઈની, બટ લોટ ઓફ દેટ બધા ફ્રોથમાં ચાલી ગઈ. વેલ્યુએશન્સ ઓવરઓલ ઓવરસીઝ દે હેવ ગોન અપ ટુ મચ. થિંગ્સ વિલ મોડરેટ. ઇન્ડિયાનું નંબર આવશે. નો એક્ઝેક્ટલી ક્યારે આવશે ઇઝ ક્વાઇટ ડિફિકલ્ટ ટુ સે કે પ્રિસાઇસલી ક્યારે આવશે, બટ you are closer than before to things turning around and to greater FII interest. આવવું જોઈએ FII ઇન્ટરેસ્ટ, આ પૂરો અંદાજા છે. અત્યારના આપણે માર્કેટ્સનું જો જોઈએ તો વેલ્યુએશન વાઇઝ સારા છે, જે એફઆઈને ઓલવેઝ આપણે મોંઘા લાગતા હતા. યસ, હજી બિટ્સ એન્ડ પીસીસમાં હજી બી વેલ્યુએશન છે થોડા હાયર સાઇડ પર, બટ આપણા માર્કેટ્સ ઓલવેઝ થોડા મોંઘા રહ્યા છે હિસ્ટ્રી આપણે જો જોઈએ તો. પણ અને જે વેરાયટી ઓફ એરિયાઝ છે ટુ ઇન્વેસ્ટ ઇન ઇન્ડિયા, એ તમને આપણા તાઇવાન માર્કેટમાં કે કોરિયન માર્કેટમાં નહીં મળે. તો કઈ રીતના તમે જોઈ રહ્યા છો એઝ અ મંચ, જો આપણે અત્યારના કામકાજ કરવું હોય? તમે કહ્યું કે એઆઈ ઇઝ અ રિયલ સ્ટોરી, રાઈટ, અને એ આગળ ચાલશે જ. સો શું તમને ટેક શેર્સમાં તમે અત્યારના નિવેશ કરી રહ્યા છો? બિકોઝ અત્યારના આપણે ડુ નોટ ટચનું એનું ટેગ લાગ્યું છે. શું તમારા માટે પણ એ ટેગ છે કે તમે અહીંયા નિવેશ અત્યારના કરવાનું શરૂ કરી રહ્યા છો કે નથી કરી રહ્યા? આપણા ટેક શેર્સમાં ઇન્વેસ્ટમેન્ટ છે. અમને નીચેના ભાવમાં બી લીધા જ. બીકોઝ સર્ટેન પોર્ટફોલિયોમાં ડિપેન્ડિંગ અપોન પોર્ટફોલિયોનું શું ઓબ્જેક્ટિવ હોય તો લીધેલા છે. આપણું એ વ્યૂ નથી કે ટેક શેર્સ આર સો ટુ સ્પીક અનટચેબલ શેર્સ નથી, રાઈટ? એવું કઈ ઇન્વેસ્ટરને લાગે છે. આપણા વ્યૂમાં વેલ્યુએશન ઘણું સારું છે. ઇન્ડિયન એઆઈ કંપનીઝ સોરી ઇન્ડિયન આઈટી સર્વિસીસ કંપનીઝ ઓલ્સો ફાયદો થવો જોઈએ. From this, it would take time, but ફાયદો થવો જોઈએ. આપણા વ્યૂમાં વર્સ્ટ ઇઝ પ્રોબેબલી ઓવર ફોર ધીસ સેક્ટર. તો હવે અત્યારના જો પ્રેઝન્ટ તરફ આવીએ, જે વોટ વી કેન સી એના પર નજર કરીએ, બિકોઝ એઆઈ ઇઝ ઇફ એન્ડ બટ કઈ રીતના તમે જુઓ છો અત્યારના? જો તમારે નિવેશ કરવું હોય તો તમે ક્યાં કરી રહ્યા છો? ક્યાં તમને વેલ્યુએશન વાઇઝ, ગ્રોથ વાઇઝ એક ટ્રેજેક્ટરી સારી લાગે છે, જ્યાં કારણ કે માર્કેટ્સ એટલા બધા રિટર્ન્સ નથી આપ્યા, તો નાવ ધ ઇન્વેસ્ટર વોન્ટ્સ રિટર્ન્સ, રાઈટ? ક્યાં તમે નિવેશ કરવાની સલાહ આપશો? કયા એરિયાઝ તમને ગમે છે, કયા સેક્ટર્સ તમને ગમે છે, ને ચૂઝ એન્ડ પિક કરવું હોય તો કયા ઓર્ડરમાં તમે અહીંયા નિવેશ કરશો? So valuations more reasonable છે probably in larger banksમાં as well as in IT services, but ત્યાં પણ જરા કન્સર્ન્સ છે. બટ તમે જાઓ તો while માર્કેટ નિફ્ટી કે NSE 500 ઓલ્સો કંઈ ફ્લેટ હોય ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ, બટ એવું નથી કે માર્કેટમાં તેજી નથી. તમે ડિફેન્સ સ્ટોક્સ જાઓ, તમે EMS સ્ટોક્સ જાઓ, તમે એનર્જી પ્લે જે છે, whether it is transmission, distribution, and a lot of others in the energy chair, because India is going through a huge capex boom, right? The world is actually going through a huge capex boom, especially a huge electrification boom. A lot of work in defense which is going on, and digitization, which includes, of course, data centers, etc. એમાં ઘણું boom છે. તો તમે જોશો તો આ સ્ટોક્સમાં actually તેજી છે. લાસ્ટ I would say 18 months also, આમાં actually proper સારી રિટર્ન ઇન્વેસ્ટરને મળીએ છે. સો ધીઝ ઓપોર્ચ્યુનિટીઝ આર ધેર. હમણાં જરા મોંઘા થઈ ગયા છે, બટ ઓપોર્ચ્યુનિટી છે, સ્ટોરી છે, ને આપણા વ્યૂમાં આઈ સેક્ટર્સ આગળ પણ ચાલશે. ને વેલ્યુએશન રીઝનેબલ છે. વી સેડ ઇન બે સેક્ટરમાં, વિચ ઇઝ આઈટી સર્વિસીસ એઝ વેલ એઝ ઇન લેટ અસ સે બેન્કિંગ. બટ ઓવરઓલ ઓપોર્ચ્યુનિટી તો છે, દેર ઇઝ નો પ્રોબ્લેમ. બસ બીજા એટલા બધા નવા લિસ્ટિંગ છે, નવા સ્ટોક છે, there is always some opportunity, but sector wise I would say defense જે જરા ચાલ્યું, EMS, electrification, that entire theme તે હમણાં સુધી ચાલ્યું છે, સારું રિટર્ન આપે છે, આગળ જઈને બી સારું રિટર્ન આપવું જોઈએ.
અને બેંક્સની જો આપણે વાત કરીએ તો તમે કયા વર્ટિકલ્સ ગમે છે? બિકોઝ ઇટ્સ ફાઇનાન્શિયલ સેક્ટરમાં જો નજર કરીએ તો ઇટ્સ અ બિગ બંડલ અહીંયા. શું તમે ઇન્સ્યોરન્સ, પ્રાઇવેટ બેંક્સ, PSU બેંક્સ હોય, NBFCs હોય, સ્મોલ બેંક્સ હોય, કેપિટલ માર્કેટ્સના કાઉન્ટર્સ હોય, કઈ બાજુ તમે નજર રાખી રહ્યા છો? એકચ્યુઅલી ઓલ એક્રોસ ઓપોર્ચ્યુનિટી બધા સારા છે. કેપિટલ માર્કેટ્સમાં બી છે, તે જરા મોંઘા છે બાય એન્ડ લાર્જની વાત કરું છું. લેન્ડિંગ ફિનાન્શિયલ્સ એસ્પેશિયલી પ્રાઇવેટ સેક્ટર લાર્જ બેંક્સ આર મચ ચીપર બટ ઓફકોર્સ દેટ ઇઝ જે સ્ટોરી બધાને ખબર છે, એવું કંઈ નવું નથી બોલતો. સો દેટ ઇઝ અ વેલ ઓન્ડ એન્ડ વેલ નોન સ્પેસ એન્ડ દેર આર ઇનફ ઓપોર્ચ્યુનિટીઝ ઓલ્સો ઇન એનબીએફસીઝ બી તમે જો તો વી વર ટોકિંગ અબાઉટ સેક્ટર્સ જે નિફ્ટી ફ્લેટ હોય, બટ અને સેક્ટર્સમાં એનબીએફસીમાં ઇવન લાર્જ એનબીએફસીઝ કેટલું સારું રિટર્ન આપ્યું હશે ઓવર ધ લાસ્ટ 18 months. સો ઓપોર્ચ્યુનિટી તો છે જ છે ઓલ એક્રોસ. નજીક કરીએ જે રીતના ઓફકોર્સ આપણને મોન્સૂનની ચિંતા હતી, પણ મે બી અત્યારના એવું લાગે છે કે હવે સેટ થતું આપણે જોઈ રહ્યા છીએ ને મે બી થોડુંક પ્લસ માઇનસ અહીંયા બની શકે છે મોન્સૂન. પણ ડિમાન્ડ પર સે કંઈ હવે તમને ચિંતા લાગે છે? કારણ કે જે હજી પણ આપણે જો જોઈએ તો રૂરલ ડિમાન્ડ ઇઝ ગુડ, અર્બન ડિમાન્ડ ઇઝ ઓલ્સો ફેરલી ગુડ. અને જે આપણે ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન હોય કે સ્ટેપલ્સ હોય કે જો નજર રાખવી હોય અને જે રીતના FMCGના આપણને રિઝલ્ટ્સ આવતા જોવા મળી રહ્યા છે, સો ફાર જેટલા આવ્યા છે એ ક્વાઇટ ગુડ આવ્યા છે. આ સ્પેસમાં તમે નિવેશ કરી રહ્યા છો? હાજી, જો આઈ થિંક ઇમ્પોર્ટન્ટ એવું છે કે વોટ આઈ સેડ ધી રેસિલિયન્સ ઓફ જે સ્ટ્રેન્થ છે કન્ઝમ્પશનનો, ઇન્વેસ્ટરનું સ્ટ્રેન્થ છે. તમે કોઈ પણ સેલ્સ જો તમે ટુ વ્હીલર્સના સેલ્સ આવ્યા છે હમણાં, રિઝલ્ટ આવ્યા છે, તમે જો કોમેન્ટ્રી બી કંપનીના જો, તમે કઈ લેટસ પુટ ઇટ આઈ રિટેલ કંપનીના બી રિઝલ્ટ આવ્યા છે, ઓલ એક્રોસ સ્ટ્રોંગ છે. તો કન્ઝ્યુમર હમણાં રૂરલ અર્બન ઇઝ સ્ટીલ કન્ટિન્યુઝ ટુ બી સ્ટ્રોંગ. ઓનલી થિંગ ઇઝ ધી વે વી સી ઇટ, જ્યારે FMCGમાં જનરલી ઓપોર્ચ્યુનિટી જોવું જોઈએ તો છે સ્ટેપલ્સમાં દેર આર સમ કંપનીઝ જેના રિઝલ્ટ બી આવ્યા છે જે સારા છે, બટ મેની કંપનીઝ અધરવાઇઝ વિલ બી વેરી એવરેજ ઇન ટર્મ્સ ઓફ ધ પરફોર્મન્સ. બિકોઝ શું છે કે એટલું બધું નવા ઓપ્શન આવ્યા છે, તો ધી લાર્જર ટ્રેડિશનલ કંપનીઝ probably જરા losing out છે relative to the new ones. But in general, consumption too is going up. Discretionary consumptionમાં probably જાસ્તી પોટેન્શિયલ છે. ને એમાં શું છે કે FMCG કંઈ ખોટું નથી, બટ રિલેટિવ ઓપોર્ચ્યુનિટી, રિલેટિવ અટ્રેક્ટિવનેસ ઇન અધર્સ ઇઝ પ્રોબેબલી હાયર એટ ધીસ પોઈન્ટ ઇન ટાઈમ અર્નિંગ્સ ગ્રોથના પર્સ્પેક્ટિવથી, કે અર્નિંગ્સ ગ્રોથ બીજા સેક્ટરમાં શાયદ જાસ્તી આવશે કમ્પેર ટુ ધી લેટ અસ કોલ ઇટ કન્ઝ્યુમર સ્ટેબલ સેક્ટર. પહેલાં જ કહ્યું કે બેન્કિંગ સેક્ટર છે કે ડિફેન્સ છે કે EMS સ્પેસ છે, આઈ થિંક એમાં તમે વધારે એક ગ્રોથની ઓપોર્ચ્યુનિટીને રિટર્ન્સની ઓપોર્ચ્યુનિટી વધારે જોઈ રહ્યા છો. આઈ થિંક દેટ્સ વોટ યુ આર ટ્રાઇંગ ટુ સે, રાઈટ? જી. ઓફકોર્સ એટલે અહીંયા ઓફકોર્સ છે એવન્યુઝ છે ઘણા બધા. જો તમારે નિવેશ કરવું હોય તો આપણે વધારે પણ અહીંયા ચર્ચા કરીશું, પણ લઈ લેવાનું છે મારે અહીંયા બ્રેક. તો બ્રેક લઈશું ને પાછા ફરીશું. જોડાયા રહેજો મારી સાથે.
બજારની વાતમાં આપનું સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છીએ TCG AMCના MD અને CEO શહેજાદ મેડન સાથે. સર, બીજા જે અપકમિંગ એરિયાઝ છે, બિકોઝ આપણે ઘણા બધા ન્યૂ એરિયાઝ હવે ઇમર્જ થતા જોઈ રહ્યા છે અને અહીંયા ગ્રોથ પ્રોપેન્સિટી બી ઘણી બધી છે અને સારું એવું આપણે ઇન્વેસ્ટમેન્ટ્સ પણ ત્યાં જોઈ રહ્યા છીએ સરકાર તરફથી અને પ્રાઇવેટ પ્લેયર્સ તરફથી. અને એ છે જે ડેટા સેન્ટર્સ છે અને એના લીધે સેમિકન્ડક્ટર છે, EMS સ્પેસ તમે ઓલરેડી મેન્શન કરી. કઈ રીતના તમે જોઈ રહ્યા છો અહીંયા જો નિવેશ કરવું હોય તો તમે કયા વર્ટિકલ્સમાં કરશો? અને રિન્યુએબલ એનર્જી, બિકોઝ ડેટા સેન્ટર્સ આવશે તો એટલો જ પાવર વપરાશે, એટલે જ રિન્યુએબલ એનર્જીની પર અત્યારે આપણને જરૂર પડશે. કયા વર્ટિકલ્સ તમને ગમે છે અને અહીંયા કઈ રીતના તમે ઇન્વેસ્ટ કરી રહ્યા છો? Actually, ઘણી સારી ક્વેશ્ચન. સી ધ એન્ટાયર ઇલેક્ટ્રિફિકેશન થીમ જે છે, ઇલેક્ટ્રિફિકેશન થીમ ઇઝ કે તમે ઇફ યુ સી ધી વર્લ્ડ જેવું છે, the world jara is moving towards electrification, moving away from, let us say, fossil fuels. So initially start from more of an environmental perspective, but increasingly if you jab tame jao to it has become much more on account of let us put it actually energy security. War je che apro jo West Asia ma che, it has proved that you have to have your own energy security. Increasingly chale renewables પણ હોય તો renewables typically માં બે ઇશ્યુ હોય. એક તો છે which is it is away from consumption center, તે મતલબ ચાલો મુંબઈથી અમદાવાદથી દૂર હોય, it is in more ગુજરાત, અંદર, રાજસ્થાન etc. That is where renewables હોય. ને it is intermittent. It is only at certain times in the day. So that entire system, everything from generation to grid, which is transmission and all battery storage etc., ઘણી સારી ઓપોર્ચ્યુનિટી છે એમાં. ને આ ઓપોર્ચ્યુનિટી તો હમણાં I would say just start જ થયું છે. હમણાં ઘણા વર્ષની વારે આ ઓપોર્ચ્યુનિટી આપણા વ્યૂમાં ચાલશે. તો કઈ આ લોંગ સ્ટોરી છે. ધી ઓવરઓલ ઇલેક્ટ્રિફિકેશન થીમ ઘણી લોંગ સ્ટોરી છે. એની ઉપર ડેટા સેન્ટરનું આવશે. નાઉ ઇન્ડિયા એઝ યુ નો તમને ડેટા સ્ટોરેજ અહીંયા જ હોય તો one is તો નોર્મલ ડેટા સ્ટોરેજ which is there which requires data center. એની ઉપરથી AI ડેટા સેન્ટર બી આવશે. તો હમણાં તો આપણી પાસે કઈ 1.5 ગીગાવોટ કઈ ડેટા સેન્ટર છે. Depending upon 10 to 15 gigawatts by 2035 तक जैसे maybe 8 gigawatts by 2030, right? तो opportunity घनी है, huge space है. हाँ आई है कि you have to pick and choose because બધા તો winner नहीं હોય. But I opportunity India एक capex boom માં ચાલી રહ્યો છે. A lot of it on account of the investment, especially in the electrification. તો તમે the opportunity વાત કરો છો, this is one very big opportunity જે આપણા વ્યૂમાં ઘણા વર્ષને વરે ચાલ્યા કરશે. તો આ એક છે. ઓફકોર્સ EMS છે, ડિફેન્સ બી છે, એક ઘણી મોટી ઓપોર્ચ્યુનિટી જે તમે જો આ વર્લ્ડ વેલ લેટ અસ વર્લ્ડ ઇન્ક્રીઝિંગલી ફ્રેગમેન્ટેડ થયું છે. કોઈ આની સાથે ડિપેન્ડન્સ નહીં કરી શકે. આપણા નેબરહુડ બી લેટ અસ સે ડિફિકલ્ટ છે. તો આત્મનિર્ભરતા ડિફેન્સમાં ઇઝ એક્સ્ટ્રીમલી ઇમ્પોર્ટન્ટ. નાઉ એક તો ડિફેન્સમાં આત્મનિર્ભરતા, બીજું ડિફેન્સ એક્સપોર્ટ બી આપણા ઘણા સારા તરીકે સારી એક્સપોર્ટ ચાલ્યા કરે છે. ને આ આપણા વ્યૂમાં ઇન્ડિયાથી બી ઘણી ચાલશે. તો આ ડિફેન્સ overall electrification which includes data center, EMS, electronics. So basically self-reliance, the overall call it આત્મનિર્ભરતા થીમ આપણા વ્યૂમાં ઘણા વર્ષને વરે એના ચાલવું જોઈએ. ઓફકોર્સ. અને સાથે જે આપણે ભારત જે મેન્યુફેક્ચરિંગ માં આગળ વધવા માંગે છે, સર્વિસમાં ઓફકોર્સ આપણે વી હેવ બીન સ્ટ્રોંગ અને હવે મેન્યુફેક્ચરિંગ અને એને લીધે કે આપણે GDP પણ વધશે ને આત્મનિર્ભરની જે આપણે વાત કરી રહ્યા છે. પણ કઈ રીતના તમે જુઓ છો? બીજા મેન્યુફેક્ચરિંગ ઇઝ અ વાસ્ટ એરિયા, રાઈટ? એમાં જો તમારે ચૂઝ એન્ડ પિક કરવું હોય તો તમે ક્યાં કરશો? ક્યાં તમને લાગે છે કે તમે જે સેક્ટર્સ કયા એ સિવાય તમને લાગે છે કે અહીંયા એક સારો એવો ગ્રોથ ઓપોર્ચ્યુનિટી છે? તમે બરાબર બોલ્યો, મેન્યુફેક્ચરિંગ ઘણી વાઇડ છે, બધું જ મેન્યુફેક્ચરિંગ છે ઇન અ સેન્સ. બટ આપને લાગે છે કે જાસ્તી આઈ કોલ ઇટ
ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ એક્સેટ્રા તમે પૂરી કેપિટલ ગુડ સેક્ટર જો તો બધું સારું જ ચાલે છે, બધા સારા ચાલે છે. બટ ધી actually electrification theme which includes everything, generation, transmission, distribution, renewables, આમાં ઘણી સારી સ્ટ્રોંગેસ્ટ ગ્રોથ ઇન મેન્યુફેક્ચરિંગ આવશે at this point in time. બાકી એન્જિનિયરિંગમાં બી સારું આવશે, બટ this will be the strongest sector આપણા વ્યૂમાં over the next 4-5 years. આપણે ઘણા બધા બાયલેટરલ ટ્રેડ્સ થતા જોઈ રહ્યા છીએ અને એમાં FTA સાઇન થયા છે UK સાથે આપણે જોયું. કઈ રીતના તમે જોઈ રહ્યા છો જે આપણે બાયલેટરલ ટ્રેડ્સ સાઇન્સ એગ્રીમેન્ટ્સ કરી રહ્યા છે એમાં ટેક્સટાઇલ જે આપણું એક વખતે એમાં આપણે સ્ટ્રેન્થ ધરાવતા હતા અને હજી બી વી આર ગોઈંગ સ્ટ્રોંગ ઇન દેટ. કોઈ એવા તમે બેવરેજીસ હોય, ટેક્સટાઇલ્સ હોય, કોઈ એવા તમે એરિયાઝ જોઈ રહ્યા છો કે જ્યાં હવે તમને લાગે છે કે અહીંયા જો નિવેશ કરીએ તો આપણને સારું એપ્રિસિએશન મળી શકે છે? આઈ થિંક બે ચીજ છે આ ટ્રેડ એગ્રીમેન્ટમાં. એક તો છે ધી એકચ્યુઅલ એક્સપોર્ટ ઓપોર્ચ્યુનિટી જે હશે ટેક્સટાઇલમાં હોય, ઓટોમોબાઈલ્સમાં બી હોય, ટુ વ્હીલર્સમાં બી હોય, ઘણા ઓપોર્ચ્યુનિટીઝ ત્યાં પર છે, એન્જિનિયરિંગ પ્રોડક્ટ્સમાં બી હોય. બિકોઝ તમે જો તો યુરોપમાં કે એકચ્યુઅલી મેન્યુફેક્ચરિંગ ઘણું કમ થાય છે અને કોસ્ટ ઓફ પ્રોડક્શન બી હાયર છે, આપણે ઇન્ડિયન ક્વોલિટી બી સારી છે, સો લોટ ઓફ પ્રોડક્ટ્સ કેન ગો. દેટ ઇઝ વન વેરી બિગ ઓપોર્ચ્યુનિટી આઈ વુડ સે ઓલ એક્રોસ, ઇન્ક્લુડિંગ ઇન ટુ વ્હીલર્સ, ઓટો એક્સેટ્રા, ટ્રેક્ટર્સ, બધા સારામાં, અધર દેન ટેક્સટાઇલ્સ ઓફકોર્સ જ્યાં આપણી ડોમિનન્સ હતી એક પોઈન્ટ ઓફ ટાઈમ में. બટ ઇમ્પોર્ટન્ટલી ઓલ્સો એક સ્ટેટમેન્ટ બી છે, ઇટ ઇઝ અ પોઝિટિવ સ્ટેટમેન્ટ. જ્યારે એગ્રીમેન્ટ હોય તો વી આર ઓલ્સો ઇટ ઇઝ અ વેરી પોઝિટિવ અધર દેન એકચ્યુઅલ બિઝનેસ ઇન ધી શોર્ટ ટર્મમાં સેન્ટિમેન્ટ બૂસ્ટર બી છે. So it gives a positive confidence to markets that we are well integrating into the global, let us call it ecosystem. India be एक important market છે. So these are the two benefits I would say આપણા ટ્રેડ એગ્રીમેન્ટના. યસ, અને એક લાસ્ટ ક્વિક મને જે ટચ અપોન કરવું હતું એ ફાર્મા એઝ અ સેક્ટર કે હેલ્થ કેર અહીંયા તમે નિવેશ કરી રહ્યા છો? છે આપણી પોઝિશન્સ છે ફાર્મામાં. ફાર્મા બી ઘણી સારી સેક્ટર છે હમણાં. ઓફકોર્સ ત્યારે ફાર્મા ઇઝ એકદમ ડાયવર્સ સેક્ટર છે, તો એમાં ઓફકોર્સ એક્સપોર્ટ્સ બી છે, એક્સપોર્ટ્સમાં બી there is generic, then there is a domestic market, there is hospitals, ઘણું બધું ઓપોર્ચ્યુનિટી છે. તો આપણું છે એમાં ઓફકોર્સ એટ ધીસ પોઈન્ટ ઇન ટાઈમ એમાં શું છે કે US ટેરિફ્સના આઈ વુડ સે જરા ક્લાઉડને લોકોના ચિંતા છે, કન્સર્ન છે કે શું થશે એટ દેટ પોઈન્ટ ઇન ટાઈમ. કાલે બી એનાઉન્સમેન્ટ હતું US ટ્રમ્પ સાહેબનું શું કરશે જેનરિક એક્સપોર્ટ. તો એક આ ક્લાઉડ છે બટ ઓવર ધી સેક્ટર, બટ અધરવાઇઝ વેલ્યુએશન રિઝનેબલ છે. ઇન્ડિયા ઇઝ અ કોમ્પિટિટિવ માર્કેટ એન્ડ આપણું લોંગ ટર્મ ગ્રોથ તો ફાર્મામાં બી ઘણી સારી છે. ડોમેસ્ટિક, ઓફશોર ને બધા અધર ઓપોર્ચ્યુનિટીઝ છે, ડાયગ્નોસ્ટિક્સ છે, હેલ્થ કેર છે, તે તો વધવું જ જોઈએ. દે આર ઓફકોર્સ ડોમેસ્ટિક સ્ટોરી, બટ ઘણું સારું વધશે. તો આપણા પાસે એમાં બી હોસ્પિટલ્સમાં બી ડાયગ્નોસ્ટિક્સમાં બી જરા પાર્ટિસિપેશન છે. તો ઓન ધેટ નોટ સર, રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને તમારા વેલ્યુએબલ ઇનપુટ્સ અમારી સાથે શેર કરવા બદલ. થેન્ક યુ. અને સાથે જ મને પણ આપશો રજા પર જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.